વિદ્યાર્થી મિત્રો, હું કિશન થુમર આજે આ વિડીયોમાં તમારા માટે લાવ્યો છું એનસીઈઆરટી સિલેબસ ધોરણ 12 ચેપ્ટર નંબર 6 વિકલિતના ઉપયોગો. તેની અંદર આપણે એક્સરસાઇઝ 6.3 જે ચાલતું હતું તેમાં દાખલા નંબર 21 લગી કમ્પ્લીટ કરેલા હતા. સ્પર્શક અને અભિલંબને રિલેટેડ આપણે એક્ઝામ્પલ હતા, એટલે કે સ્પર્શકના સમીકરણ અભિલંબના સમીકરણ કેવી રીતના મેળવવા તેને રિલેટેડ એક્ઝામ્પલ હતા. રેડી? તો આજે આપણે દાખલા નંબર 22 થી શરૂઆત કરવાના છીએ. તેમાં પરવલયનું સમીકરણ આપેલું છે y² બરાબર 4ax ના એક બિંદુ આપેલું છે 80² 280 બિંદુ આગળ સ્પર્શક તથા અભિલંબના સમીકરણો મેળવવાના છે. રેડી? તો મિત્રો અહીં જે પરવલય આપેલો છે તેની આગળ આપણે એક બિંદુ આગળ સ્પર્શક અને અભિલંબના સમીકરણ મેળવવાના છે. તો સૌથી પહેલા આપણે શું કરીએ છીએ મિત્રો, dy/dx મેળવીએ છીએ. તો dy/dx મેળવીએ તો અહીંયા 2y dy/dx ઇઝ ઇક્વલ ટુ 4a થશે. રેડી? હવે dy/dx કેટલું મળશે મિત્રો, તો કે dy/dx ઇક્વલ ટુ 4/2 એટલે કે 2 વધશે, એટલે કે 2a/y. રેડી? તો આ dy/dx મળ્યું મિત્રો, એટલે કે સ્પર્શકનો ઢાળ મળે છે. પરંતુ આપણે આ પર્ટિક્યુલર પોઈન્ટ આગળ મેળવવું છે તો એ લખશું dy/dx, અહીંયા લખશું બિંદુ 80² 280 ઇઝ ઇક્વલ ટુ y ની જગ્યાએ 280 લખી નાખશું, એટલે કે 2a ના છેદમાં 280, એટલે 2a 2a કટ થઈ જશે, 1/t ઢાળ મળશે. એટલે કે આ સ્પર્શકનો ઢાળ મળ્યો 1/t. રેડી? હવે આપણે આ બિંદુ આગળ સ્પર્શકનું સમીકરણ મેળવવું હોય મિત્રો, તો આપણી પાસે ઢાળ પણ છે અને બિંદુ પણ છે. તો અહીં લખશું મિત્રો 80² 280 બિંદુ આગળ સ્પર્શકનું સમીકરણ. રેડી? તો મિત્રો અહીં સ્પર્શકનું સમીકરણ મેળવવા માટે આપણે અહીંયા જોશો તો સૂત્ર છે y - y1. રેડી? એટલે કે y - y1 છે 280 બરાબર ઢાળ છે 1/t કૌંસમાં x - x1 એટલે કે 80². રેડી? તો અહીંયા આવી રીતના થશે. હવે આનું સાદુરૂપ આપશો મિત્રો, એટલે આ t અહીંયા ગુણાકારમાં આવી જશે, એટલે કે ty - 280² બરાબર x - 80². રેડી? હવે આનું આપણે સાદુરૂપ આપશો મિત્રો, એટલે આ 280² છે તે માઇનસમાં છે, સામે જાય તો પ્લસમાં આવી જશે, એટલે કે ty બરાબર x અને 280² માંથી એકવાર t² બાદ થશે એટલે વધશે ખાલી t² પ્લસમાં. રેડી? તો એ પ્લસ 80². રેડી? તો મિત્રો આ મળી ગયું સ્પર્શકનું સમીકરણ. રેડી? તો આપણે જે બિંદુ આપેલું હતું 80² 280 તેની આગળ આપણને સ્પર્શકનું સમીકરણ મળી ગયું છે. નેક્સ્ટ આપણે અભિલંબનું સમીકરણ મેળવશું. તો સૌથી પહેલાં આપણે અભિલંબનો ઢાળ મેળવશું. તો અહીં લખશું અભિલંબનો ઢાળ. અભિલંબનો ઢાળ ડાયરેક્ટ મેળવી શકશું. આ 1/t છે તો તેનું વ્યસ્તનું માઇનસ કરી નાખે એટલે -t થશે. રેડી? હવે આ બિંદુ આગળ આપણે અભિલંબનું સમીકરણ મેળવી નાખીએ, એટલે કે 80² 280 બિંદુ આગળ અભિલંબનું સમીકરણ. રેડી? તો y - 280 કૌંસમાં -t કૌંસમાં x બરાબર -t કૌંસમાં x - 80². રેડી? આનું સાદુરૂપ આપી દે મિત્રો, y - 280 બરાબર -tx પ્લસ 80³. રેડી? હવે અહીંયા શું કરશું તો કે y ને કરતાં બનાવી નાખીએ એટલે સમીકરણ બની જશે -tx ને આપણે પાછા પહેલાં લખી નાખીએ x વાળું પદ, પછી આ બાજુ અચળ લખી નાખીએ, એટલે કે 280 પ્લસ 80³. રેડી? આ 80³ છે. તો અહીંયા મળી ગયો આપણને y બરાબર -tx પ્લસ 280 પ્લસ 80³. રેડી? તો જે આપણે મિત્રો 22મો દાખલો હતો, એક પરવલય આપેલું હતું y² બરાબર 4ax, જે એનું આપણે 80² 280 બિંદુ આગળ આપણે સ્પર્શકનું સમીકરણ અને અભિલંબનું સમીકરણ જે મેળવવાનું હતું તે આપણને મળી ગયું છે. તો અહીં દાખલા નંબર 22 કમ્પ્લીટ થાય છે. તો હવે નેક્સ્ટ જોઈએ દાખલા નંબર 23. મિત્રો દાખલા નંબર 23માં આપણે લંબછેદી બે વક્રો લંબછેદી છે તે કન્સેપ્ટને આધારિત એક્ઝામ્પલ છે. તો રકમમાં લખેલું છે, જો બે વક્રોના છેદબિંદુ આગળના સ્પર્શકો પરસ્પર લંબ હોય તો તે બે વક્રો લંબછેદી છે તેમ કહેવાય. એટલે કે બંને સ્પર્શકોના ઢાળનો ગુણાકાર -1 થાય મિત્રો, તો આપણે એવું કહી શકીએ કે બંને વક્રો લંબછેદી છે. પરંતુ એ રકમમાં એવું કીધેલું છે, જો 8k² બરાબર 1 હોય તો વક્રો એક આપેલો છે y² બરાબર x અને બીજો વક્ર આપેલો છે xy બરાબર k લંબછેદી છે તેમ સાબિત કરો. એટલે કે બે વક્રો આપેલા છે, બંને વક્રો લંબછેદી છે. ક્યારે? તો કે 8k² બરાબર 1 હોય ત્યારે. રેડી? તો મિત્રો અહીંયા આપણે આગળ વાત કરીએ તો સૌથી પહેલાં અહીંયા આપણે શું કરવું પડશે, વિકલન કરવું પડશે. એટલે કે 2y
ડીવાય બાય ડીએક્સ બરાબર 1 થશે. એટલે કે ડીવાય બાય ડીએક્સ અહીંયા કેટલો મળે છે તો કે 1/2y. રેડી? આ વક્ર માટે. હવે આ વક્ર માટે જોઈએ તો આપણે ગુણાકાર કરવો પડશે. એટલે કે પહેલું પદ બારે એક્સ બારે વાયનું વિકલન ડીવાય બાય ડીએક્સ પ્લસ વાય બારે એક્સનું વિકલન 1 થાય અને કેનું વિકલન 0 થશે. તો અહીંયા મિત્રો ડીવાય બાય ડીએક્સ મળશે -y/x. રેડી? બંને વક્રો માટેના આપણને ઢાળ મળી ગયા, એટલે કે ડીવાય બાય ડીએક્સ મળી ગયા છે. પરંતુ આપણે કોઈ એક પર્ટિક્યુલર પોઈન્ટ આગળ, એટલે કે x1 y1 બિંદુ આગળ આપણે ઢાળ મેળવવું હોય તો અહીંયા થશે ડીવાય બાય ડીએક્સ. આના ઢાળને આપણે m1 કહી દઈએ પહેલા વક્ર માટે. રેડી? એટલે કે m1 આ બિંદુ આગળ આપણે મેળવવું છે તો 1/2y1 થશે. અને આ બિંદુ આગળ આપણે આનો ઢાળ મેળવીએ જેને આપણે m2 કહી દઈએ તો -y2/x2 થશે. સોરી, x1 y1 છેદમાં x1 થશે, કારણ કે x1 y1 આગળ છે. રેડી? નેક્સ્ટ હવે મિત્રો આપણે જોઈ તો અહીંયા આપણે બેનો ગુણાકાર કરી m1 ગુણ્યા m2 બરાબર 1/2y1 -y1 છેદમાં x1. આ y1 કટ થઈ જશે એટલે જવાબ આવશે -1/2x1. રેડી? -1/2x1 આવો આપણને બેનો ગુણાકાર મળે છે. પરંતુ અહીંયા આપણે જોશું કે બંને લંબછેદી છે તેવું સાબિત કરવું છે તો અહીંયા આપણે વક્રો એકબીજાને કાટખૂણે મળે છે. રેડી? તો અહીં લખશું મિત્રો, વક્રો એકબીજાને કાટખૂણે મળે છે, તેથી આપણે ડાયરેક્ટલી લખી શકશું અહીંયા -1. રેડી? કારણ કે લખી નાખશું બંને વક્રો કાટખૂણે મળે છે. અત્યારે આપણે લંબછેદી છે તેવું નક્કી કરી લીધું છે ડાયરેક્ટલી. અહીંયા આના ઉપરથી આપણે 8k² બરાબર 1 જે આપણે રકમમાં આપેલું છે સ્ટાર્ટિંગમાં કે 8k² બરાબર 1 હોય તો વક્રો બંને જે આપેલા છે તે લંબછેદી છે તેમ સાબિત કરો. રેડી? તો m1 × m2 બરાબર -1 લઈ લીધા છે. એના ઉપરથી આપણે 8k² બરાબર 1 આપણે સાબિત કરશું. તો અહીંયા -1 લઈ લીધા છે મિત્રો, માઇનસ કટ થઈ જશે તો x1 બરાબર આપણને મળશે 1/2. રેડી? તો અહીંયા લખશું મિત્રો આપણે આ બાજુ x1 બરાબર 1/2. રેડી? હવે x1 બરાબર 1/2 મળી ગયો છે. હવે x1 y1 જે બિંદુ છે તે આ વક્ર પર પણ છે અને આ વક્ર પર પણ છે. રેડી? તો અહીં લખશું મિત્રો x1, y1 એ બંને વક્ર પર હોવાથી પેલા વક્ર ઉપર મૂકશો એટલે આપણને y1² બરાબર x1 મળશે. એટલે કે y1² બરાબર શું મળશે મિત્રો? 1/2. x1 ની કિંમત આપણને 1/2 મળી છે. રેડી? એ જ રીતના બીજા બિંદુ આના માટે વાત કરશું તો x1 y1 બરાબર k થશે. રેડી? x1 નો સ્ક્વેર બંને બાજુ આપણે સ્ક્વેર લઈ લઈએ, કારણ કે આપણે 8k² જોઈ છે. રેડી? એટલે બંને બાજુ સ્ક્વેર લઈ લઈએ. x1² પ્લસ y1² બરાબર k². હવે x1 નો કિંમત છે 1/2 એટલે 1/2 નો સ્ક્વેર લખશું અને y1 નો સ્ક્વેરની કિંમત છે 1/2 બરાબર k² થશે. આનું સાદુરૂપ આપી દે મિત્રો, 1/4 × 1/2 બરાબર k² થશે. એટલે કે 1/8 બરાબર k² થાય. એટલે કે 8k² બરાબર 1. રેડી? તો અહીંયા લંબછેદી આપણે લઈ લીધું હતું સ્ટાર્ટિંગમાં. રેડી? એટલે કે -1 બરાબર -1/2 એટલે કે m1 × m2 બરાબર આપણે -1 એટલે કે કાટખૂણે મળે છે એવું ડાયરેક્ટલી આપણે લઈ લીધું, એઝ્યુમ કરી લીધું અને તે પરથી આપણને 8k² બરાબર 1 મળ્યું. એનો મતલબ એવો થયો કે જો 8k² બરાબર 1 હોય તો આપણે શું કહી શકીએ કે બંને વક્રો લંબછેદી છે. રેડી? તો મિત્રો અહીંયા લંબછેદી કન્સેપ્ટના આધારિત આ જે એક્ઝામ્પલ હતો તે કમ્પ્લીટ થાય છે. એટલે કે દાખલા નંબર 23 કમ્પ્લીટ થાય છે. દાખલા નંબર 24 ની રકમ જોશો તો તેમાં લખેલું છે અતિવલય એક આપેલો છે x² છેદમાં a² y² છેદમાં b² બરાબર 1 ના x0 y0 બિંદુ આગળના સ્પર્શક તથા અભિલંબના સમીકરણો મેળવો. તો મિત્રો હું એવી આશા રાખું છું કે આ એક્ઝામ્પલ જે છે તે તમે જાતે ગણી શકશો, કારણ કે સ્પર્શક અને અભિલંબના સમીકરણો મેળવવા માટેના ઘણા બધા એક્ઝામ્પલ થઈ ગયા છે તો તે તમે જાતે ગણી શકશો. તમારે સિમ્પલ સૌથી પહેલાં dy/dx મેળવવાનું છે તો dy/dx તમને મળી જશે. પછી તમારે x0 y0 આગળ સ્પર્શકનો ઢાળ મેળવશો તે પરથી આપણે સ્પર્શકનું સમીકરણ મેળવી શકશો અને x0 y0 આગળ અભિલંબનો ઢાળ મેળવી લ્યો અને પછી તમે તે બિંદુ આગળ અભિલંબનું સમીકરણ મેળવી શકશો. રેડી? તો અહીંયા દાખલા નંબર 24 તમારે જાતે ગણવાનો રહેશે. તો આપણે નેક્સ્ટ જોશું દાખલા નંબર 25. મિત્રો દાખલા નંબર 25 પણ સિમ્પલ છે, પણ થોડુંક ડિફરન્શિએશન થોડુંક અલગ પ્રકારનું હોવાથી આપણે અહીંયા ગણશું. વક્ર એક આપેલો છે y બરાબર √3x - 2 ના રેખા 4x - 2y + 5 બરાબર 0 ને સમાંતર સ્પર્શકનું સમીકરણ મેળવો. તો આને સમાંતર સ્પર્શકનું સમીકરણ મેળવવાનું છે. તો આનો ઢાળ આપણને ડાયરેક્ટ મળી જશે dy/dx = -a/b. સોરી, આનો ઢાળ ટૂંકમાં ડાયરેક્ટ આ રેખાનો ઢાળ આપણે ડાયરેક્ટ મેળવી શકીએ. ઢાળ થશે આ રેખાનો -a/b એટલે કે -a/b કરશો એટલે -4/-2 એટલે કે 2 મળશે. તો આ રેખાનો ઢાળ આપણને મળી ગયો છે અને આનું વિકલન કરશો એટલે આપણને આનો પણ ઢાળ મળી જશે.
રેડી, વિકલન થશે રૂટ એક્સનું વિકલન થાય 1/2 રૂટ એક્સ, એવી રીતના એક્સની જગ્યાએ 3x - 2 આપેલા છે તો આપણે એઝ ઇટ ઇઝ લખશું, એટલે કે 1/2 રૂટ 3x - 2 લખશું અને આનું વિકલન આપણે બાજુમાં કરી નાખશું એટલે 3 થશે. રેડી, તો આ મિત્રો dy/dx બરાબર આપણને મળ્યા 3/2 રૂટમાં 3x - 2. રેડી, આ dy/dx બરાબર છે, એટલે કે આ સ્પર્શકનો આપણને ઢાળ મળ્યો એક્સના ટર્મમાં. પરંતુ અહીંયા એવું કીધેલું છે મિત્રો, જે સ્પર્શક જે છે તે રેખાને સમાંતર છે, તો અહીં લખશું મિત્રો સ્પર્શક રેખાને સમાંતર છે. તેથી આપણે આ સ્પર્શકનો ઢાળ અને રેખાનો ઢાળ બે સમાન થશે. સમાંતર હોવાથી બેના ઢાળ કેવા થશે મિત્રો? સમાન થશે. એટલે કે આ dy/dx ની જગ્યાએ આપણે 2 લખી શકશું, તો અહીં ડાયરેક્ટલી લખી નાખી 2 = 3/2 રૂટ 3x - 2. રેડી, આપણી પાસે ઢાળ છે પરંતુ અહીં બિંદુ નથી, તો બિંદુ ગોતશું. તો આ 2 ડિવિઝનમાં છે, અહીંયા જઈએ તો મલ્ટિપ્લિકેશનમાં આવી જશે, આને પણ મલ્ટિપ્લિકેશનમાં જવા દે તો 4 × રૂટ 3x - 2 = 3. બંને બાજુ વર્ગ લઈ લેશું, આપણે x મેળવવો છે મિત્રો, તો બંને બાજુ આપણે વર્ગ લેશું એટલે અહીંયા 16 થઈ જશે, અહીંયા 3x - 2 થઈ જશે, અહીંયા થઈ જશે 9. રેડી, આ 16 ગુણાકારમાં છે, સામે જઈ તો ભાગાકારમાં જશે, અથવા તો ડાયરેક્ટ તમે 16 ને અંદર ગુણાવી દો તો 16 તેરી 48x થશે, -16 દુ 32 થશે, બરાબર 9. તો અહીં મિત્રો આપણને ડાયરેક્ટલી x મળી જશે. હવે x મેળવવા માટે અહીં લખશું, આ -32 છે, સામે જઈ તો 32 ને 9 41 થશે, 41/48. રેડી, તો મિત્રો અહીં x મળી ગયો છે 41/48. તો આ x ની કિંમતને આપણે જે રકમ વક્ર આપેલો છે y બરાબર રૂટ 3x - 2 તેમાં મૂકી દે એટલે આપણને y મળી જશે. તો y બરાબર રૂટ 3 કૌંસમાં 41/48 - 2. રેડી, આના ઉપરથી આપણને y મળી જશે. તો y મેળવશું મિત્રો, 40 તેરી 120 એટલે કે 123 -48 દુ 96 થશે અને છેદમાં 48. રેડી, આનું મિત્રો આપણે સાદુરૂપ આપી દઈએ તો 123 માંથી 96 બાદ કરશો એટલે 4 અહીંયા વધશે અને 23 આ. રેડી, એટલે કે 27/48. હવે અહીંયા તમે જોશો તો 9 તેરી 27 થશે અને 16 તેરી 48 થશે, એટલે 9/16 3 3 કટ થઈ ગયા, વર્ગમૂળ કાઢશો એટલે 3/4 મળશે. એટલે બિંદુ થયું અહીંયા મિત્રો કયું બિંદુ આપણને મળી ગયું? 41/48, 3/4. તો આ બિંદુ આગળ આપણે સ્પર્શકનું સમીકરણ મેળવવાનું રહેશે, તો આપણે તે મેળવી 41/48, 3/4 બિંદુ આગળ સ્પર્શકનું સમીકરણ. રેડી, y - y1 કેટલો છે મિત્રો? 3/4 બરાબર ઢાળ કેટલો છે? તો કે 2 કૌંસમાં x - x1 એટલે કે 41/48. રેડી, હવે આનું સાદુરૂપ આપી દે મિત્રો. અહીંયા તમે જોશો તો 4 × 4 4y - 3/4 આવશે. અહીંયા 48 અંદર ગુણાવી દેશો એટલે કે 48x - 41 અને છેદમાં 48 આવશે, પરંતુ ઉપર 2 ગુણાકારમાં છે એટલે આપણે ડાયરેક્ટ 24 લખી નાખશું. રેડી, અહીંયા 6 ચોક 24 થશે, 6 ને અહીંયા ગુણાકારમાં લઈ લઈ એટલે 6 ચોક 24 પાછા થશે, 6 તેરી 18 થશે, અહીંયા 48x - 41. આ બધું આપણે ઓલી બાજુ ભેગું કરી દે એટલે આ બાજુ 0 વધશે, 48x - 24y અને આ 18 માઇનસમાં છે, સામે જાય તો પ્લસમાં થઈ જશે. રેડી, એટલે કે 18માંથી 41 બાદ કરશો એટલે આપણને મળશે -23. રેડી, તો મિત્રો આ આપણો આન્સર થશે, મતલબ કે જે આપણને માગેલ સ્પર્શક હતો તે આપણે મળી ગયો, 48x - 24y - 23 બરાબર 0. રેડી, તો મિત્રો અહીંયા દાખલા નંબર 25 કમ્પ્લીટ થાય છે, એટલે કે જે સ્વાધ્યાય 6.3 ની અંદર જે કાંઈ પણ એક્ઝામ્પલ હતા તે કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ આપણે 26મો અને 27મો હેતુલક્ષી પ્રશ્ન એટલે કે MCQ છે, તો તે આપણે જોઈએ દાખલા નંબર 26. મિત્રો દાખલા નંબર 26 બહુ જ સિમ્પલ છે. એક વક્ર આપેલો છે y બરાબર 2x² + 3 sin x ને x બરાબર 0 આગળ દોરેલ અભિલંબનો ઢાળ ખાલી જગ્યા છે. ઢાળ અભિલંબનો મેળવવાનો છે, તો 4 ઓપ્શન આપેલા છે મિત્રો. પહેલું ઓપ્શન છે 3, બીજું ઓપ્શન છે 1/3, ત્રીજું ઓપ્શન છે -3 અને ચોથું ઓપ્શન છે -1/3. રેડી, તો મિત્રો આપણે જાણીએ છીએ કે અભિલંબનો ઢાળ મેળવવો તો સૌથી પહેલાં આપણે સ્પર્શકનો ઢાળ મેળવવો પડે છે. તો સ્પર્શકનો ઢાળ મેળવવા માટે અહીંયા આપણે વિકલન કરવું પડશે. x બરાબર 0 આગળ ઢાળ મેળવવો છે, તો પહેલાં હવે dy/dx મેળવી નાખી તો આનું વિકલન થશે 4x + 3 cos x. રેડી, હવે x બરાબર 0 આગળ આપણે ઢાળ મેળવવો છે એટલા માટે x ની જગ્યાએ આપણે 0 મૂકી દઈશું મિત્રો.
આ 0 થઈ જશે અને 3 cos 0 રેડી cos 0 એટલે 1 થાય એટલે કે અહીંયા ડાયરેક્ટલી આપણને જવાબ મળશે 3 આ કેનો ઢાળ મેળવ્યો મિત્રો સ્પર્શકનો ઢાળ ખાસ યાદ રાખજો ઓપ્શનમાં 3 પણ આપેલું છે તો 3 ટીક કરવા નથી અહીંયા આપણને પૂછેલું છે અભિલંબનો ઢાળ રેડી તો અભિલંબનો ઢાળ કેટલો થાય મિત્રો આના વ્યસ્તનું માઇનસ એટલે કે આ વ્યસ્ત કરી તો 1/3 થાય અને માઇનસ કરી નાખે એટલે -1/3 જે આપણને પૂછેલું છે અભિલંબનો ઢાળ તે થશે રેડી તો એ દાખલા નંબર 26 કમ્પ્લીટ થાય છે ઓપ્શન છે તમારું ટેક્સ્ટ બુકમાં તમે જોશો તો ચોથું ઓપ્શન તમને જોવા મળશે -1/3 એટલે કે ડી ઓપ્શન આવશે રેડી તો દાખલા નંબર 26 કમ્પ્લીટ થાય છે નેક્સ્ટ છેલ્લો એક્ઝામ્પલ જોઈએ આ એક્સરસાઇઝનો 27મો મિત્રો દાખલા નંબર 27માં જોશો તો એક વક્ર આપેલો છે y² = 4x ના ખાલી જગ્યા બિંદુ આગળ સ્પર્શક y = x + 1 થશે એટલે અહીંયા સ્પર્શકનું સમીકરણ આપેલું છે વક્ર આપેલો છે બિંદુ આપણે જે છે તે મેળવવાનું છે રેડી એટલે કે સ્પર્શ બિંદુ મેળવવાનું છે 4 ઓપ્શન આપેલું છે પહેલું ઓપ્શન છે 1,2 બીજું ઓપ્શન છે 2,1 ત્રીજું ઓપ્શન છે 1,-2 અને ચોથું ઓપ્શન છે -1,2 તો મિત્રો સૌથી પહેલા આપણે શું કરશું કે જે વક્ર આપેલો છે તેનો ઢાળ મેળવશું આનો પણ ઢાળ મેળવશું પછી બેને શું કરશું સરખાવશું એટલે આ x ના ટર્મમાં હશે સામે જે આપણને ડાયરેક્ટ મળશે આ જે y = mx + c સાથે સરખાવશો એટલે આનો ઢાળ મળશે કેટલો મિત્રો તો કે 1 રેડી તો ઢાળ મળી ગયો આનો ઢાળ મેળવવા માટે આપણે આનું વિકલન કરશું 2y dy/dx = 4 આ 2 કટ થઈ જશે એટલે કે dy/dx બરાબર 4/2y છે એટલે કે 2/y થઈ જશે રેડી હવે અહીંયા dy/dx બરાબર 2/y છે એટલે કે આ x, y બિંદુ આગળ આપણે આ જે સ્પર્શક છે તેનો ઢાળ મળ્યો 2/y અને જે સ્પર્શકનું સમીકરણ છે તેના ઉપરથી આપણે ઢાળ મળે છે 1 રેડી તો અહીંયા આપણે શું કરશું મિત્રો આ બેને સરખાવી શકશું એટલે કે 2/y = 1 લખી શકશું રેડી આના ઉપરથી y મળી જશે કેટલો તો કે 2 રેડી y = 2 મળે છે એટલે કે તમે ઓપ્શન જોશો તો તેમાંથી તમને બે ઓપ્શન જોવા મળશે એક પહેલું ઓપ્શન અને છેલ્લું ઓપ્શન જેમાં y આમ તમને 2 હોય રેડી તો હવે 50-50 આન્સરમાં આવી ગયા છીએ તો આપણે કમ્પ્લીટ ફાઇનલ 100% આન્સર મેળવવો હોય તો આ y = 2 ને તમારે કોઈ પણ એક મતલબ કે આ સમીકરણમાં મૂકવા રહેશે આમાં પણ મૂકી શકો છો તમે આમાં મૂકશો તો તમને ઓપ્શન મળશે નહીં ઓપ્શન એમાં પણ છે આમાં પણ મૂકી શકશો y² = 2 એટલે કે 2² = 4x 2² કરશો એટલે 4 મળશે 4 = 4x એટલે કે x બરાબર કેટલા મળશે મિત્રો 1 રેડી આમાં તમે મૂકો તો પણ તમને આન્સર મળી જાય 2 મૂકશો એટલે x બરાબર તમે 1 આ બાજુ લઈ લેશો એટલે માઇનસ થઈ જશે તો એમાં પણ તમને x એમ કેટલો મળશે 1 મળશે તો અહીંયા બિંદુ મળે છે 1,2 રેડી એટલે કે જે વક્ર છે y² = 4x નું 1,2 આગળ સ્પર્શક કેટલો થશે y = x + 1 થશે રેડી તો અહીંયા મિત્રો દાખલા નંબર 27 પણ કમ્પ્લીટ થાય છે એટલે કે આ સ્વાધ્યાય 6.3 જે હતું તે કમ્પ્લીટ થાય છે એટલે કે સ્પર્શક અને અભિલંબને રિલેટેડ જે કાંઈ પણ કન્સેપ્ટ હતા કે જ્યાં આપણે વિકલનનો ઉપયોગ કરી અને સ્પર્શકનું સમીકરણ અને અભિલંબનું સમીકરણ મેળવી શક્યા રેડી તો તેનો આપણે તે કન્સેપ્ટ અહીંયા કમ્પ્લીટ થાય છે તો નેક્સ્ટ વિડીયોમાં આપણે નવા કન્સેપ્ટ સાથે ભેગા થશું તો અહીંયા આપણે આ વિડીયો પૂર્ણ કરશું મિત્રો તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો તમારા ફ્રેન્ડ્સને શેર કરી દો અને ચેનલ પર પહેલી વાર આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો થેન્ક યુ જય હિન્દ